એ રામાયણ ને ગીતા વાંચે ને એની ના મરદ દીકરા મરદ દીકરી દાતાર જન્મૈયા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ હોય તોય ભલે અને સાહેબ ચૌહાણ ચાંદરે દાદો હોય તોય ભલે આવા મરદ જન્મે ત્યારે મને છત્રપતિ શિવાજી માટે આ હાલણાની ફરમાઈશ છે એટલે બે કડી આવીથી ગાઈ નાખું પછી મારે જે ગીતો આવીથી ગાવા છે ઈ તો ધન મુખજી જા બાજની જા શિવાજી જન્મો હતો તમારો પડકારો મારો પડી ગયો શિવાજી ની જનતા એટલે જીજાબાઈ એક નહીં બે નહીં 85 ગામની મંજલ ગાતી અને શિવના મંદિરમાં દીકરાનો જન્મ દીધો એનું નામ પડ્યું શિવાજી મહારાષ્ટ્રમાં બનેલી આ ઘટના રણજીતસિંહ અને નામ શિવાજી આપ્યું શિવાજીનું ગીત લખવા વાળો અમારા ચોટીલાનો વાણીઓ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી નામનો વાણીઓ જેને શિવાજીનું હાલડું લખ્યું અને એમાં એમ કીધું કે જીજાબાઈ હાલડા હાંકતા દીકરાને હુવારવાની વાત નથી કરી પોતાના શિવાજીને જગાડવાની વાત કરી છે બેટા જાગી જજે શું કામ કે ઔરંગઝેબની સલ્તનત હિન્દુના મોઢામાં ગાયનું માંસ નાખી અને ક્યાંક ઇસ્લામી ધર્મ અપનાવવાની વાત કરે છે તો હિન્દુ ધર્મ માટે તારે હાથમાં તલવાર લેવાની છે આ વિધર્મની સામે તારે ધીંગાણું કરવાનું છે યવનોની ફોજોને પાછી વાળવાની છે આવું જીજાબાઈ પોતાના દીકરાને હાલડા નાખતા હાલડા ગાતી શિવાજીને જગાડે છે શિવા જોજે શિવા તારે હોવાનું નથી જોજે શિવા તારે જાગવાનું છે અને હાલડું અમારા ઝવેરચંદ કાલિદાસ મેઘાણી નામનો વાણીઓ લખે છે જેને સમ્રાટની રઝાર જેવા પુસ્તકો 16 બારોટિયા જેવા પુસ્તકો અને સાહેબ એવા ઉજળા એને પુસ્તકો લખ્યા છે મેઘાણીએ આપણા સાહિત્યને જીવતું રાખ્યું છે ત્યારે મેઘાણી તો હાલડું ગાવું છે પણ પહેલા ધન મુખજી જા બાજની જા શિવાજી જન્મો હતો તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખો હતો અનપડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં એને એમ નથી કીધું શિવાજી જાજુ જીવવાનું છે એને એમ કીધું ટાણું આવે તેની ભયા મેદાનમાં ભરી મેદનીમાં તારું ખોળિયું ખાલી કરી દેજે પણ શિવા હિન્દુ ધર્મને બચાવવાનો છે શું કીધું આમાં કે પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં મારા દેશની યાદ રમણી અમર છે ઇતિહાસમાં અયમ દેશની યાદ રમણી અમર છે ઇતિહાસમાં આવી દીકરી હતી જીજાબાઈ જેની 1857 ના વિપ્લવમાં હાથમાં તરવાર લઈ અને અંગ્રેજોની આખી સલ્તનત જેને ધ્રુજાવી દીધી આ દીકરીઓ આ બહેનો બેઠા છે એટલે કહું છું આખી અંગ્રેજોની હુકુમત ઉતારી દીધી અને ત્યારે અંગ્રેજોએ કીધું કે આ કોણ છે કે ઈ તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે તમારા દાંત ખાટા કરીને તમને પાછા ન મોકલે તો રાણી લક્ષ્મીબાઈની દુનિયામાં કોઈ ઓળખે નહીં